હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું વરસાદમાં કે પછી ઠંડીમાં ખાવાની મજા પડી જાય તેવું ગરમા ગરમ ચોખાના લોટનું ખીચું। તો આ ખીચું ગુજરાતીઓનું ફેવરિટ હોય છે અને આ એકદમ ગુજરાતી સ્ટાઇલથી આપણે લારી ઉપર મળે એ જ રીતના સ્વાદ સાથે બનાવીશું। ખાવામાં બહુ ટેસ્ટી એવું લાગશે અને ઓછા સમયમાં બની પણ જાય છે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને જો તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક જાડા તળિયાવાળી કઢાઈ રાખીશું અને તેમાં 2 કપ અને ગ્લાસના માપ પ્રમાણે 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને પાણીને આપણે હલકું ગરમ થવા માટે રાખીશું। પાણી હલકું ગરમ થઈ જાય એટલે અડધી ટીસ્પૂન અજમો ઉમેરીશું, 3 ટીસ્પૂન સફેદ તલ ઉમેરીશું, 1 ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, 1/4 ટીસ્પૂન જેટલા આપણે ખાવાના સોડા ઉમેરીશું। તેના જગ્યાએ તમે પાપડ ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો। અને હવે તેમાં 1 ટેબલસ્પૂન લીલા મરચાં અને ધાણાની પેસ્ટ ઉમેરીશું। તેનાથી આપણા ખીચુનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે અને કલર પણ એકદમ સરસ આવશે। તો મરચાંની સાથે તમારે થોડાક ધાણાને પણ પીસીને આ રીતે ઉમેરી દેવાના। અને હવે લાસ્ટમાં આપણે 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું। જીરું તમારે પાછળથી ઉમેરવાનું એટલે આપણા ખીચાનો કલર બ્લેક નહીં થાય અને લીલા ધાણા ઉમેરેલા હોવાના લીધે આપણું ખીચું લાઇટ ગ્રીન કલરનું બનશે। મિક્સ કરીશું અને પાણીને આપણે થોડી વાર માટે ઉકળવા માટે રાખીશું। તો લગભગ 2 થી 3 મિનિટ માટે તમારે હાઈ ગેસની ફ્લેમ પર આધણ આ રીતે લાવી દેવાનું। એકદમ આ રીતે આધણ આવશે એટલે તમારું ખીચું બિલકુલ પણ કાચું નહીં લાગે। જો તમારું આધણ સરખું નહીં આવે તો ખીચું તમારું કાચું લાગશે। તો અહીંયા આપણા પાણીમાં એકદમ સરસ રીતે આધણ આવી ગયું છે। હવે અહીંયા મેં 1 કપ જેટલો ચોખાનો લોટ લઈ લીધો છે। તો આ રીતે આપણે ઉમેરતા જઈશું અને વેલણથી ગાંઠા ના રહે એ રીતે મિક્સ કરી લઈશું। અને ખાસ તમારે લોટ ઉમેરો ત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે। તો એકદમ સ્પીડમાં આપણે આ પ્રોસેસ કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં વેલણથી આ રીતે લોટને પાણી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે। તો આપણે જે પાપડીનું ખીચું બનાવતા હોઈએ છીએ તે થોડું કઠણ હોય છે, પણ આપણે આ રીતે જ્યારે હલકી ફૂલકી ભૂખ લાગે ત્યારે જે ખીચું બનાવીએ તે થોડુંક આ રીતે તમે ઢીલું બનાવશો તો ખાવામાં બહુ ટેસ્ટી એવું લાગશે અને એકદમ લારી ઉપર મળે તેવો તેનો સ્વાદ પણ આવશે। તો હવે આ રીતે આપણે સ્પેચ્યુલાની મદદથી મિક્સ કરતા જઈને કોઈ ગાંઠા રહી ગયા હોય તો તેને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું એટલે આપણા ખીચુંમાં બિલકુલ પણ લોટના ગાંઠા નહીં રહે। તો અહીંયા આપણે આધણ એકદમ સરસ રીતે આવવા દીધું છે એટલે આપણું ખીચું બિલકુલ પણ કાચું નહીં લાગે। પણ જો તમને લાગતું હોય કે તમારું આધણ બરાબર નથી આવ્યું અને ખીચું તમારું કાચું છે તો તમે તેને સ્ટીમરમાં લગભગ 10-1 મિનિટ માટે બાફી પણ શકો છો। પણ અહીંયા આપણું આધણ એકદમ સરસ રીતે આવી ગયું છે તો આપણે તેને અલગ બાફવાની બિલકુલ પણ જરૂર નહીં લાગે। આ ખીચું આપણે ખાવા માટે બનાવીએ છીએ તો એકદમ આ રીતે ઢીલું હશે તો ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે। તો અહીંયા તમે જોઈ શકો છો હવે આપણા ખીચુંમાં બિલકુલ પણ ગાંઠા નથી, મેં એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે। તો થોડી વાર માટે આપણે ખીચુંને ફરીથી આ રીતે કૂક કરવાનું છે। તો કઢાઈમાં આપણે થોડુંક આ રીતે ફેલાવી દઈશું અને ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખીશું અને તેને ઢાંકીને આપણે સ્લો ગેસની ફ્લેમ પર લગભગ 5 મિનિટ માટે કૂક કરી લઈશું। આ રીતે આપણે તેને ઢાંકીને સ્લો ગેસની ફ્લેમ પર કૂક કરીશું એટલે આપણું ખીચું એકદમ સરસ રીતે કૂક થઈ જશે અને ખાવામાં બહુ ટેસ્ટી એવું લાગશે। તો એ આપણું ખીચું એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે। થોડી વાર માટે આપણે આ જ રીતે તેને મિક્સ કરી લઈશું। તો અહીંયા તમારી કઢાઈ જાડા તળિયાવાળી હશે તો ખીચું તમારું એકદમ સરસ રીતે કૂક થઈ જશે અને જે કઢાઈમાં ખીચું ચોટેલું હશે તે કઢાઈ ઠંડી થયા પછી એકદમ આસાનીથી તેમાંથી અલગ થઈ જશે। તો હવે ગરમા ગરમ ખીચુંને આપણે ગેસની ફ્લેમ ઓફ કરીને નીચે ઉતારી લઈશું અને કઢાઈને આપણે ગેસ ઉપરથી નીચે ઉતારીને ખીચું ગરમ ગરમ હોય તેમાં જ આપણે આ રીતે થોડા ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું અને હવે તેમાં 1 થી 1.5 ટેબલસ્પૂન જેટલું આપણે આ રીતે તેલ ઉમેરીશું અને એકદમ સરસ રીતે આપણે તેને સ્પેચ્યુલા કે ચમચાની મદદથી મસળીને મિક્સ કરી લઈશું। તો આ રીતે ઉપરથી આપણે થોડુંક તેલ ઉમેરીને તેને થોડી વાર માટે મસળીશું એટલે ખાવામાં ખીચું એકદમ સ્મૂથ લાગશે અને ટેસ્ટ પણ એકદમ સરસ આવશે। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બિલકુલ આ જ રીતે ખીચુંને એકદમ સરસ રીતે તેલમાં મસળીને મિક્સ કરી લીધું છે। તો અહીંયા આપણું ખીચું એકદમ રેડી છે। તો ગરમા ગરમ ખીચુંને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું। તો ખીચું હંમેશા ગરમ ગરમ હોય ત્યારે જ ખાવાની બહુ મજા આવે છે। તો ગરમા ગરમ ખીચુંને તમારે આ રીતે સર્વ કરવાનું। તો આ રીતે આપણે પ્લેટમાં થોડુંક ખીચું ઉમેરીશું અને હવે ઉપરથી આપણે સિંગ તેલ કે પછી તમારી ઘરમાં જે પણ તેલ યુઝ કરતા હોય તે 1 થી 2 ટેબલસ્પૂન જેટલું ઉમેરીશું
અને હવે ઉપરથી આપણે થોડોક આચાર મસાલો સ્પ્રિંકલ કરીશું. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.